દર્શક મિત્રો, અબતક ચેનલ પરના વિશેષ કાર્યક્રમમાં હું આપ સૌ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું। દોસ્તો, ભારત દેશનું કેરળ રાજ્ય એ દેવોની નગરી કહેવાય છે, દેવોની ભૂમિ કહેવાય છે। ત્યારે તેને જ લઈને દેશ વિદેશમાંથી ઘણા બધા પ્રવાસીઓ તેમની મુલાકાત માટે આવતા હોય છે અને અહીંની વાત કરીએ તો અહીંયા અલગ અલગ સ્થળ ઉપર ઘણી બધી સારી હોટલ પણ આવેલી છે। તો આ હોટલમાં રહેવા તેમજ જમવાની કયા પ્રકારની સર્વિસ આપવામાં આવે છે, કયા પ્રકારની સગવડતા હોય છે, એ વિશે આજે આપણે આજના અહેવાલ અંતર્ગત વાતચીત કરીશું। તો આવો કેરળ વિશે જાણીએ। કેરેલામાં આવેલ પરકટ રિસોર્ટ પહાડો વચ્ચે આવેલ છે। જ્યારે અમારી ટીમ ત્યાં પહોંચી ત્યારે ટીમને ફૂલ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અતિથિ દેવો ભવની પરંપરાને જાળવી રાખી હતી। આ રિસોર્ટમાં અતિ અદ્યતન એમ્યુનિટીઝ સાથે સ્વિમિંગ પુલ, ગેમ ઝોન અને એક્સ્ટ્રા ઓર્ડિનરી રૂમ કે જ્યાં તેનો એક દરવાજો ખોલીએ તો કુદરતની અનુભૂતિ થાય અને જાણે સ્વર્ગનો દ્વાર ખુલ્યો હોય તેવો આભાસ થાય છે। Resort is called Parakkat Nature Resort, which we made naturally, adapting all the things. And we have 53 inventories and one of the best view hotel in Munnar. हमारा जो है पीछे जो ये गार्डन सब है वो नेचुरली मेड किया है, यूटिलाइजिंग ऑल द नेचुरल calamities only. All over the world. So actually Arab guest is there, from North Indian, European guest is there. एक्चुअली उन लोग क्या हो रहा है कि ट्रेडिशनल लोग क्या मंथ का जो सीज़न के हिसाब से आ रहा है, लेकिन वी हैव 24 आवर्स बस अच्छा रिव्यू है। ट्रिप एडवाइजर हमारा 5 स्टार कैटेगरी है। ट्रिप एडवाइजर बुकिंग આજે ત્રીજો દિવસ છે અમારો। પહેલા દિવસે કોચીનમાં નાઇટ સ્ટે કર્યું અને પછી બીજી નાઇટ અમે મુન્નારમાં નાઇટ સ્ટે કર્યું। ખરેખર મુન્નારનું વાતાવરણ તમે જોઈ શકો છો કે બહુ જ સુપર્બ છે અને સવારથી વરસાદે ઝરમર ચાલુ છે એટલે રિયલી બહુ મજા આવે છે। અમે લગભગ 70 જણ જોડાયેલા છીએ, જેમાં અમદાવાદ, રાજકોટ અને સુરત અને દિલ્હીના બી ટ્રાવેલ એજન્ટ્સ જોડાયા છે। ઘણા બધા લગભગ ઓલમોસ્ટ અક્રોસ ધ ઇન્ડિયા બધા એજન્ટો આમાં આવેલા છીએ। સ્પેશિયલી મારી વાત કરું તો પોલો સફારી મારી કંપનીનું નામ છે। અમે 1 ડે 2 ડે પિકનિક વધારે કરાવતા હોઈએ છીએ। એમાં ગુજરાતની આજુબાજુના ઘણા બધા પ્લેસીસ, પોલો ફોરેસ્ટ છે, એના પછી સાસણગીર છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, આવા બધા કવર કરીએ। પણ મને એવું લાગી રહ્યું છે કે આ કેરલા આવીને કે આ એક નવું પ્લેસ મારા લિસ્ટમાં એડ થયા એવું છે, કારણ કે હું નેચર જોડે બહુ જ કનેક્ટેડ છું અને નેચર પ્રેમીઓ માટે આ બેસ્ટ પ્લેસ છે। તો આઈ વિલ શ્યોરલી રિકમેન્ડ ટુ કેરલા ટુ માય કસ્ટમર્સ નેક્સ્ટ ટાઈમ।